મોર્નિંગ સ્ટુડન્ટ્સ. ચલો yesterday આપણે એક્સરસાઇઝ 1.4 કમ્પ્લીટ કરી છે. હવે નવા ટોપિક પર જઈએ છીએ. હવે કોમ્પ્લિમેન્ટ ઓપરેશન્સ ઓન સાઇડ. આ લાસ્ટ ઓપરેશન છે સેટ્સ ઉપરનું. તમે અત્યાર સુધી યુનિયન ઓપરેશન, ઇન્ટરસેક્શન ઓપરેશન, ડિફરન્સ ઓફ ટુ સેટ્સ અને આ કોમ્પ્લિમેન્ટ ઓફ સેટ, આ ચાર ઓપરેશન્સ તમે શીખી રહ્યા છો. લાસ્ટ ઓપરેશન છે આ બી બહુ ઇમ્પોર્ટન્ટ અને બહુ કામનું ઓપરેશન છે. તો આમાં બી બહુ કેરફુલી ધ્યાન રાખીને સ્ટડી કરો તો વધારે મજા આવશે એવો ટોપિક છે. ચલો, કોમ્પ્લિમેન્ટ ઓફ અ સેટ. જ્યારે બી કોમ્પ્લિમેન્ટની વાત કરતા હોય ત્યારે યુનિવર્સલ સેટ ઓલવેઝ જરૂરી છે. ઇટ ઇઝ રિક્વાયર્ડ, ઓલવેઝ રિક્વાયર્ડ. જ્યારે યુનિયન ઓપરેશન્સ ની વાત કરી ને ત્યારે બી એને રિલેટેડ સમ્સ 1.2 1.3 પછી 1.4 માં ડિફરન્ટ સેટ્સ, ઇન્ટરસેક્શન્સ ના, યુનિયન્સ ના જ્યારે બી સમ સોલ્વ કરે ને ત્યારે સેટ A અને B જ આપેલા હતા. યુનિવર્સલ સેટ આપ્યો બી હોય, અધરવાઇઝ ના પણ આપ્યો હોય તો ચાલે છે, બરાબર. ત્યારે યુનિવર્સલ સેટની એટલી બધી જરૂરિયાત નથી. બટ જ્યારે બી કોમ્પ્લિમેન્ટ ઓપરેશન ઓન સેટ એપ્લાય કરતા હોય ત્યારે યુનિવર્સલ સેટ આપેલો હોવો જોઈએ. ઇટ ઇઝ કમ્પલ્સરી રિક્વાયર્ડ યુનિવર્સલ સેટ. So let U be the universal set. જો પહેલા જ તમે સ્ટેટમેન્ટ લખી દીધું કે યુનિવર્સલ સેટ હોવો જ જોઈએ. And A is the subset of universal set. Set A તમે યુનિવર્સલ સેટમાંથી જ બનાવ્યો હોય. Then the complement of set A is the set of all elements of universal set U which are not the element of set A. જો ફરી એકવાર સમજો, the set of all elements of U, U ના બધા જ એલિમેન્ટ્સ તમારે લખવાના, which are not the element of A, જે સેટ A ના એલિમેન્ટ્સ હોવા ના જોઈએ. ક્લિયર ને? તો સેટ A ના એલિમેન્ટ્સ ના હોય એવા તમારે સેટ U ના બધા જ એલિમેન્ટ્સ લિસ્ટ આઉટ કરવાના, એને કહેવાય કોમ્પ્લિમેન્ટ ઓફ સેટ. જો તમારે કોમ્પ્લિમેન્ટ ઓફ સેટ A ને ડિનોટ કરવો હોય તો A ડેશ સિમ્બોલ યુઝ થાય. કયો સિમ્બોલ યુઝ થાય? A ડેશ સિમ્બોલ યુઝ થાય to denote the complement of A with respect to universal set U. જો એને આપણે મેથેમેટિકલ લેંગ્વેજમાં લખવું હોય આ સેટને તો આ રીતે પણ લખી શકાય. A dash which is complement of A which is equals to x such that x belongs to U. એટલે U ના બધા જ એલિમેન્ટ્સ લખવાના. કયા એલિમેન્ટ્સ નહીં લખવાના? ઓકે, તો A ના હોય એ નહીં લખવાના. તો કયા લખવાના? તો A ના હોય એ લખવાના. મીન્સ x does not belongs to A. તમારે U ના બધા એલિમેન્ટ્સ લખવાના, A ના હોય એ એલિમેન્ટ્સ લખવાના. બોલો ક્લિયર? x does not belongs to A and x belongs to U. આ થયો તમારો કોમ્પ્લિમેન્ટ ઓફ સેટ A. ચલો બીજી વાત કરીએ તો કે એને બીજું એક ફોર્મ્યુલાના ફોર્મમાં બી રિપ્રેઝન્ટ કરાય છે. એ ફોર્મ્યુલા છે A dash is equals to universal set U minus set A. So A dash which is equals to U minus A. We know that U is the universal set, A is our subset of universal set U. હવે તમે U minus A find out કરો. That means you have to list out all the elements of U and which are not in set A. એનો મતલબ શું? સેટ A માં ના હોય અને U માં હોય એવા જ એલિમેન્ટ્સ લિસ્ટ આઉટ કરવાના. તો એને શું કહેવાય? કોમ્પ્લિમેન્ટ ઓફ A. એને કહેવાય A ડેશ. A ડેશ એટલે બીજું ફોર્મ્યુલા બી રેડી થયું આપણી માટે, U minus A. A dash ને શું બીજું કહેવાય? U minus A. A dash is equals to U minus A. Also this is the formula for MCQ type questions. આ યાદ રાખવાનું, MCQ માં ઘણીવાર ડાયરેક્ટલી પૂછી શકે છે. ઓકે, ક્લિયર? સારું, હવે વાત કરીએ છીએ એક્ઝામ્પલ નંબર 20. એટલે આને રિલેટેડ બે ત્રણ એક્ઝામ્પલ સોલ્વ કરીએ એટલે તમને ક્લિયર થાય કોમ્પ્લિમેન્ટ કેવી રીતે ફાઇન્ડ આઉટ થાય છે.
ચલો એક્ઝામ્પલ 20, let u equals to 1 2 3 4 5 6 7 8 9 and 10. તમને યુનિવર્સલ સેટ કમ્પલસરી આપેલો જ હશે. ઓકે, એન્ડ સેટ a equals to 1 3 5 7 9. ચલો સેટ a તમારો શું છે? 1 3 5 7 9. તમારે શું ફાઇન્ડ આઉટ કરવાનું છે? ફાઇન્ડ a dash. ચલો what is a dash? We know that all the elements which are in U but not in set A. તો set A માં ના હોય એવા બધા જ U ના એલિમેન્ટ્સ લખવા. શું કરવાનું? set A માં ના હોય એવા બધા જ U ના એલિમેન્ટ્સ લિસ્ટ આઉટ કરવા. ચલો set A માં 1 છે તો 1 લખાશે નહીં. ચલો 2 set A માં નથી ને તો લખી દો 2. ચલો 3 સેટ A માં છે એટલે નહીં લખાય. ચલો 4 નથી લખી દો. 5 સેટ A માં છે એટલે નહીં લખાય. 6 નથી તો લખી દો. 7 છે તો નહીં લખાય. 8 નથી તો લખી દો. 9 સેટ A માં છે માટે નહીં લખાય. 10 જે સેટ A માં નથી એટલે તમારો A dash કોમ્પ્લિમેન્ટ ઓફ A રેડી થઈ ગયો. ઓકે, ક્લિયર? બહુ ઈઝી ક્વેશ્ચન્સ હોય છે આને રિલેટેડ. નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ આપણે. એક્ઝામ્પલ નંબર 21. ચલો એક્ઝામ્પલ નંબર 21 શું કહે છે? let u be the universal set. ચલો u યુનિવર્સલ સેટ છે of the all students of class 11 of a co-educational school. ચલો કોઈ એક co-educational school છે એના ક્લાસ 11 ના ટોટલ સ્ટુડન્ટ્સ ને આપણે યુનિવર્સલ સેટ્સ લઈએ. ઓકે, ચલો જેટલા બી સ્ટુડન્ટ છે એ લોકો લિસ્ટ આઉટ કરીને આપણે યુનિવર્સલ સેટ બનાવીએ. એન્ડ સેટ A be the set of all girls. ચલો સેટ A શું લઈએ છે? set of all girls in class 11. ક્લાસ 11 ની બધી જ ગર્લ્સ સેટ A માં આપણે કન્સિડર કરીએ. શું ફાઇન્ડ આઉટ કરવાનું છે? ફાઇન્ડ A dash. A dash મતલબ સેટ A માં ના હોય બટ U માં હોય એવા બધા જ એલિમેન્ટ્સ થી નવો બનતો સેટ. Okay, all the elements which are not in set A but in set U. Okay, ચલો હવે વાત કરીએ જો set A માં કયા એલિમેન્ટ્સ છે તો all the girls of class 11. તો બાકી કયા રહ્યા જે યુનિવર્સલ સેટ માં છે? તો બાકી એવા રહ્યા all the boys of class 11. all the boys of class 11. જે ગર્લ્સ ના હોય એ આપણે બોયઝ બાકી રહે છે. બરાબર, જે ગર્લ્સ છે સેટ A માં છે તો બાકી બધા કયા મળશે? સેટ A dash એટલે કે all the boys. ક્લિયર? ચલો A dash આપણો કોમ્પ્લિમેન્ટ સેટ શું આવશે? is the set of all boys in class 11. in class 11. મેં અત્યારે હા જે બી ક્વેશ્ચન્સ લીધો છે એમાં મેં એવું એઝ્યુમ કર્યું છે કે ગર્લ્સ અને બોયઝ જ ક્લાસ 11 માં ભણે છે. ઓકે, થર્ડ જેન્ડર નથી. ક્લિયર? નેક્સ્ટ વન. ચલો એક નોટ આપી છે, એક રિમાર્ક છે, બહુ ઇમ્પોર્ટન્ટ છે. if set A is a subset of the universal set U. set A is the subset of the universal set U. તો જનરલી હોય જ છે. then its complement A dash is also the subset of U. તમે જોઈ શકો છો જો ઉપરના ક્વેશ્ચન્સ માં all boys in class 11. ચલો in class 11 all boys એ પણ યુનિવર્સલ સેટ માં તો હશે જ ને. therefore all the elements of set A are in universal set. therefore we can say that A dash which is also subset of U. in example 20 you can see here also A dash 2 4 6 8 10 all the elements of A dash also in set U. therefore we can say that if A is subset of U then A dash also subset of U. okay, here આ સ્ટેટમેન્ટ્સ લખવું હોય તો A if A subset of U then A dash also subset of U. આ રીતે પણ સ્ટેટમેન્ટ ને મેથેમેટિકલ ફોર્મમાં લખી શકાય. આ બહુ સિમ્પલ લેંગ્વેજમાં લખીને આટલું મોટું સ્ટેટમેન્ટ નાના ફોર્મમાં લખી. નેક્સ્ટ વાત છે A dash dash is equals to A.
તમે કોમ્પ્લિમેન્ટનો ફરીથી સેકન્ડ ટાઈમ કોમ્પ્લિમેન્ટ ફાઇન્ડ આઉટ કરો તો તમારો ઓરિજિનલ સેટ રિટર્ન મળે છે. જોઈ લઈએ. ફોર એક્ઝામ્પલ જો તમે 20 ફોર એક્ઝામ્પલ નંબર 20 કન્સિડર કરો છો તો 20 નંબરના ક્વેશ્ચન્સમાં સેટ A શું છે તમારો? Here 1 3 5 7 and 9 is your set. Universal set is u equals to 1 2 3 4 5 6 7 8 9 and 10. This is your universal set. Now find A dash. What is A dash? What A dash is 2 4 6 8 and 10. Now I am finding the double complement of A. That means A dash dash. ચલો તો A dash એનો ફરીથી dash કહીએ છીએ. એનો મતલબ શું છે? You have to list out all the elements which are not in A dash but in universal set. ચલો universal set માં હોય but A dash માં ના હોય એવા બધા જ elements list out કરો. That means you are getting 1 3 5 7 and 9. ચલો A dash માં નથી અને u માં છે એવા એલિમેન્ટ્સ માં લિસ્ટ આઉટ કરું છું એટલે તમને શું મળશે? A dash dash. અને આ જે આન્સર આવ્યો એ તમારો કયો સેટ છે? This is your set A. Therefore you can say that A dash dash equals to A. Clear? આ થઈ ગયો તમારો એક important topic. Now we are going to discuss some properties of complement set. First property is A union A dash. So what is A? The set of elements. A dash set of elements which are not in A but in U. Therefore union operation of A and A dash which is equals to U. તમે જો આનું કેલ્ક્યુલેશન્સ કરવું હોય તો તમારી પાસે એક્ઝામ્પલ 20 રેડી છે. તો એક્ઝામ્પલ 20 માં તમે A and A dash નું યુનિયન ઓપરેશન કરશો એટલે તમને શું મળશે? યુનિવર્સલ સેટ. એટલે બધા બેવના એલિમેન્ટ્સ કમ્બાઈન કરો એટલે તમને શું મળે? ઓલવેઝ યુનિવર્સલ સેટ. સેકન્ડ છે A ઇન્ટરસેક્શન A ડેશ. હવે સેટ A અને A ડેશ બંનેમાં કોઈ કોમન એલિમેન્ટ્સ હશે? તો ના, કોઈ જ કોમન એલિમેન્ટ્સ નહીં હોય એટલે આપણે શું લખી શકીએ? 5 or you can write null set. Okay? A intersection A dash which is equals to null set or you can say is 5. Now the third property is most important, De Morgan's law જે તમે સ્ટાન્ડર્ડ 9th માં બી સ્ટડી કરી ગયા છો અને બહુ ઇમ્પોર્ટન્ટ ટોપિક છે De Morgan's law. ચલો De Morgan's law બે લો છે એના. First one is A union B whole dash equals to A dash intersection B dash. Second one is A intersection B dash whole dash equals to A dash union B dash. હવે જો અમારે ડી મોર્ગન્સ લો યાદ રાખવા હોય ને તો બહુ સિમ્પલ ટ્રીક છે. જો બંને કોમન યાદ રાખવાની ટ્રીક આપી દો. ચલો કોઈ બી સેટ છે A અને B, કોઈ બી સેટ હોય એવું જરૂર નથી કે A અને B જો C and D હોય, બરાબર? A dash B dash બી હોઈ શકે. એટલે હું તમને કહું છું કે ડાયરેક્ટ કોમન મેથડ યાદ રાખવાની તમને સમજાવું છું. કોઈ બી બે સેટના ઇન્ટરસેક્શન અધરવાઇઝ યુનિયન નો હોલ ડેશ equals to separate dash sign change. ધ્યાન રાખજો. જો અહીંયા હોલ ડેશ છે તો સેપરેટ ડેશ મીન્સ આનો સેપરેટ ડેશ A dash, B નો સેપરેટ ડેશ B dash. ચલો બંનેનો સેપરેટ ડેશ થઈ ગયો. સાઇન ચેન્જ યુનિયન છે, સાઇન ચેન્જ થઈ ગઈ ઇન્ટરસેક્શન. ઓકે, સેમ સેકન્ડમાં બે સેટ છે એનો હોલ ડેશ છે. જોજો તો સેપરેટ ડેશ બંનેના સેપરેટ ડેશ થઈ ગયા, ઇન્ટરસેક્શન છે યુનિયન થઈ ગયું એટલે સાઇન ચેન્જ. યાદ શું રાખવાનું ડી મોર્ગન્સ લો માટે? સેપરેટ ડેશ સાઇન ચેન્જ. શું યાદ રહેશે? સેપરેટ ડેશ સાઇન ચેન્જ. ઓકે, ધીસ ઇઝ યોર ડી મોર્ગન્સ લો. ઓકે, ડી મોર્ગન્સ લો યાદ રાખવા માટે મેં જે ટ્રીક આપી ને એ બહુ કામની છે. એમસીક્યુ માં ડિફિકલ્ટ એમસીક્યુ જ્યારે બી ડી મોર્ગન્સ લો ને રિલેટેડ પૂછશે ત્યારે આ ટ્રીક જ કામ લાગશે. તમારો આ રૂલ એ ટાઈમ પર કન્ફ્યુઝ કરી નાખશે.
ઓકે એટલા માટે હું તમને કહું છું એક ટ્રીક યાદ રાખજો સેપરેટ ડેશ સાઇન ચેન્જ ક્લિયર નેક્સ્ટ વન ફોર્થ વન આપણે પ્રોપર્ટી હમણાં જ વેરીફાઈ કરી દીધી a ડેશ ડેશ ડબલ કોમ્પ્લિમેન્ટેશન ઇઝ ઇક્વલ્સ ટુ સેટ a ઓલસો નાઉ 5 ડેશ નલ સેટ છે એનો જો આપણે ડેશ ફાઇન્ડ આઉટ કરવો હોય તો નલ સેટ સિવાયના એની અંદર જે એલિમેન્ટ છે એના સિવાયના બધા જ યુના એલિમેન્ટ્સ લિસ્ટ આઉટ કરો હવે નલ સેટમાં there is no element in null set therefore you have to list out all the elements of universal set therefore 5 dash is equals to universal set u dash the universal set છે already એની સિવાયના બધા જ એલિમેન્ટ્સ લિસ્ટ આઉટ યુનિવર્સલ સેટ ની અંદર જે એલિમેન્ટ છે એના સિવાય એટલે અધર એલિમેન્ટ્સ લિસ્ટ આઉટ કરવા જાવ તો એકે એલિમેન્ટ્સ મળે ખરો there is no element exists therefore the answer is your null set or 5 so u dash is equals to 5 તો આ બે ઇમ્પોર્ટન્ટ ટોપિક્સ કે પ્રોપર્ટીઝ છે હવે જો વાત કરીએ વેન ડાયાગ્રામ ચલો કોમ્પ્લિમેન્ટ ઓફ સેટ નો વેન ડાયાગ્રામમાં કેટલો પોર્શન ઓક્યુપાય થાય જેમ આપણે યુનિયન ઓપરેશન ઇન્ટરસેક્શન ઓપરેશન a b આ બધાના જે વેન ડાયાગ્રામમાં પોર્શન લિસ્ટ આઉટ કર્યા છે એ જ રીતે આપણે કોમ્પ્લિમેન્ટ્સ ઓફ સેટ્સ નો પણ વેન ડાયાગ્રામમાં પોર્શન હાઇલાઇટ કરીએ suppose the rectangle represents our universal set the circle represents set a so all the elements which are not in set a but in set u બધા જ એલિમેન્ટ્સ એવા લિસ્ટ આઉટ કરવાના છે જે સેટ a માં ના હોવા જોઈએ બટ ક્યાં હોવા જોઈએ u માં તો હોવા જોઈએ એટલે a ની આઉટસાઇડ નો પોર્શન સેટ a ની આઉટસાઇડ નો જે પોર્શન છે એ તમારો કયો પોર્શન કહેવાય a dash okay here a dash portion is the shaded portion which is outside of set a બોલો ક્લિયર આ થઈ ગયો વેન ડાયાગ્રામ માં કોમ્પ્લિમેન્ટ ઓફ સેટ્સ નો રિપ્રેઝન્ટેશન ક્લિયર now we are going for the next question example number 22 so the example number 22 is here let universal set u equals to 1 2 3 4 5 6 set a equals to 2 3 and set b equals to 3 4 5 then find a dash b dash a dash intersection b dash a union b and hence show that a union b whole dash is equals to a dash intersection b dash તમે જો આ શું છે this is your de Morgan's law first de Morgan's law છે ને તો આ તમારે first de Morgan's law વેરીફાઈ કરવાનો છે અધરવાઇઝ show that પ્રૂવ કરવાનો છે ઓકે તો ધ્યાન રાખજો તમને જો આ ચાર વસ્તુ ફાઇન્ડ આઉટ કરવાની કહી છે એ ના બી કઈ હોય તો બી તમારે આ પ્રૂવ કરવા માટે a ડેશ જોઈશે b ડેશ બી જોઈશે a યુનિયન b પણ જોઈશે અને a ડેશ ઇન્ટરસેક્શન b ડેશ નું ફાઇન્ડ આઉટ જ કરવું પડશે ક્લિયર એટલે આ ચાર વસ્તુ જે તમને ફાઇન્ડ આઉટ કરવાની કહી છે એ સપોઝ ના કહી હોય તો બી તમારે આ પ્રૂવ કરવા માટે તો કરવી જ પડશે ક્લિયર ચલો તો આને રિલેટેડ હવે ક્વેશ્ચન નું સોલ્યુશન જોઈએ તો પહેલો set a is there so set a equals to 2 3 so here set a equals to 2 3 set b equals to 3 4 5 and universal set u equals to 1 2 3 4 5 and 6 so first of all find a dash which is also required for this two a dash which is equals to 2 3 સિવાયના બરાબર all the elements which are not in set a but in universal set therefore we are getting a dash is equals to 1 4 5 and 6 2 3 નહીં લખવાના u ના બધા લિસ્ટ આઉટ કરવાના ખાલી કયા નહીં લખવાના સેટ a માં હોય એ લખવાના ચલો b dash ફાઇન્ડ આઉટ કરો ચલો b dash is equals to 3 4 5 ત્રણ એલિમેન્ટ્સ નહીં લિસ્ટ આઉટ કરવાના બાકી બધા જ યુનિવર્સલ સેટ ના લિસ્ટ આઉટ તો શું આવશે 1
2 and 6. This is your B dash. Clear? Next find A dash intersection B dash. So find A dash intersection B dash. So A dash intersection B dash. So A dash is here 1 4 5 6. B dash is here 1 2 6. So આ બંનેમાં intersection, that means common elements list out કરો. Common elements of A dash and B dash are 1 and 6. Therefore we are getting A dash intersection B dash equals to 1 and 6. चलो मैंने रिजल्ट नंबर 1 કહી દઉં છું. એ રિઝલ્ટ મારે જરૂર પડશે આ પ્રૂવ કરવા માટે. ઓકે, નેક્સ્ટ વન શું ફાઇન્ડ આઉટ કરવાનું રહ્યું? A union B. Find A union B. We know that A union B, that means set of all the elements which are in set A or in set B. चलो A અને B ના બધા જ કોમન એલિમેન્ટ, આ બધા જ એલિમેન્ટ્સ લિસ્ટ આઉટ કરી દો. ચલો બધા જ એલિમેન્ટ્સ નું લિસ્ટ આઉટ કરું છું એટલે શું થશે? 2 3 4 and 5. So this is your A union B. This is your A union B. Now you have to find A union B whole dash. આ ચાર વસ્તુ ફાઇન્ડ આઉટ થઈ ગઈ, પણ મારે જ્યારે પ્રૂવ ધેટ સો ધેટ પ્રૂવ કરવાનું છે તો એમાં A union B whole dash required છે. તો મારે ફર્સ્ટ A union B ફાઇન્ડ આઉટ કર્યા પછી A union B whole dash ફાઇન્ડ આઉટ. Here A union B is here 2 3 4 and 5. A union B whole dash, that means we require all the elements which are not in A union B but in universal set U. So આમાં ના હોય but U માં હોય એવા બધા જ એલિમેન્ટ્સ લિસ્ટ આઉટ કરો. તો ચલો 2 3 4 5 સિવાય ના. ચલો 1 આવશે? યસ. ક્લિયર? 2 3 4 5 ઓલરેડી આમાં છે એટલે લિસ્ટ આઉટ નહીં થાય. 6, ચલો 6 આમાં A union B માં નથી એટલે લિસ્ટ આઉટ થઈ જશે. એટલે A union B whole dash જે તમને રિઝલ્ટ મળ્યું એ રિઝલ્ટ ને આપી દો નંબર. ચલો નંબર 1 અને નંબર 2 રિઝલ્ટ ને કમ્પેર કરો. તો ફ્રોમ રિઝલ્ટ 1 and 2, from result 1 and 2, ચલો ફર્સ્ટ અને સેકન્ડ રિઝલ્ટ ને જો ઓબ્ઝર્વ કરો તો તમને ખબર પડશે કે આ સેટ અને આ સેટ એ ઇક્વલ સેટ છે. Therefore we can say that A union B whole dash is equals to A dash intersection B dash. This is your answer. અને આ જ આન્સર તમારે પ્રૂવ કરવાનો હતો. show that. So hence proved. Clear? Next one, exercise 1.5. Exercise 1.5 question number 1. So the question number 1 માં શું આપેલું છે? તો universal set U equals to 1 2 3 4 5 6 7 8 and 9. Set A equals to 1 2 3 4. Set B equals to 2 4 6 8 and set C equals to 3 4 5 6. Then find first one, A dash. So what do you mean by A dash? You have to list out all the elements which are not in A but in U. So A માં ના હોય but U માં હોય એવા બધા જ elements list out. ચલો A માં 1 2 3 4 છે તો 1 2 3 4 નહીં list out કરવાના, બાકી બધા list out કરવાના. That means 5 6 7 8 and 9. This is your A dash. Okay, now the second question, which is B dash. B dash is equals to list out all the elements which are not in B but in U. So B માં કયા કયા છે? 2 4 6 and 8. B ના એલિમેન્ટ્સ છે 2 4 6 and 8. તો એના સિવાય જે રહ્યા U માં એ બધા લિસ્ટ આઉટ કરો. 1 3 5 7 and 9. Okay, B dash is your ready. Next, third question, A union C whole dash. તો જ્યારે બી A union C whole dash find out કરવાનો આવે એટલે તમારે કયો સેટ જોઈશે પહેલા? તો you have to find A union C first. Find A union C first. ચલો first of all find A union C. Here A is 1 2 3 4, C is
3, 4, 5, 6. Now apply the union operation between A and C. List out all the elements of set A or set C. So list out 1, 2, 3, 4, 5 and 6. So you are getting 1, 2, 3, 4, 5, 6. This is your A union C. Now find A union C dash, that means all the elements which are not in A union C but in universal set. Here A union C having 1, 2, 3, 4, 5, 6. તો આના સિવાય કયા રહે? કયા એલિમેન્ટ્સ રહે છે? 7, 8 and 9. તો તમારો A union C whole dash is equals to 7, 8 and 9. Question number 4, A union B whole dash. A union B whole dash find out કરવું હશે આપણે, ત્યારે પહેલા પહેલું શું find out કરવું પડશે? તો first you have to find A union B first. So A union B, that means all the elements which are in set A and in set B. So here first set A na elements list out karo, 1, 2, 3, 4. Then 2 and 4 are already there. Next 6 and 8. This is your A union B. Now we are going for the A union B dash, that means all the elements which are in A union B, which are not in A union B, not in A union B, but in universal set. Therefore we are getting 1, 2, 3, 4 already there, 5 is not there, therefore 5 list out karo, 6 છે already, 7 નથી, 8 છે, the last one 9 નથી, તો આપડા A union B whole dash માં આવશે. 5, 7, 9 is your answer. Now A dash dash. So here A dash is already there. Here A dash is already there. A dash is equals to 5, 6, 7, 8 and 9. Now find A dash dash. What is A dash dash? A dash માં 5, 6, 7, 8, 9 સિવાયના બાકી બધા એલિમેન્ટ્સ U ના લિસ્ટ આઉટ કરો. That means you are getting 1, 2, 3, 4. બાકી બધા 5, 6, 7, 8, 9 તો A dash માં છે. અને તમે જોઈ શકો છો A dash dash which is equals to your set A. તો આ એક રિઝલ્ટ છે. Next one, sixth question, B minus C whole dash. So B minus C whole dash find out કરવું હશે તો પહેલા શું find out કરવું પડશે? We have to find out first B minus C. What do you mean by B minus C? List out all the elements which are in B but not in C. Okay, તો B ના elements પહેલા જુઓ કયા છે? 2, 4, 6, 8. ચલો 2 C માં છે ના, તો લિસ્ટ આઉટ કરો. ઓકે, ચલો 4 C માં છે, લિસ્ટ આઉટ થશે નહીં. 6 C માં છે તો એ બી લિસ્ટ આઉટ થશે નહીં. અને લાસ્ટ વન 8 જે B માં છે C માં નથી. ખાલી તમારે B ના જ એલિમેન્ટ્સ લિસ્ટ આઉટ કરવાના B - C માં. ક્લિયર? નેક્સ્ટ B - C ડેશ. ચલો B - C ડેશ નો મીનિંગ શું? તો કે B - C માં જે બે એલિમેન્ટ્સ છે એના સિવાયના બધા જ એલિમેન્ટ્સ U ના લિસ્ટ આઉટ કરો. તો 2 અને 8 સિવાયના બધા જ યુનિવર્સલ સેટના એલિમેન્ટ્સ લિસ્ટ આઉટ કરો. Therefore we are getting 1, 3, 4, 5, 6, 7, 9. ઓકે, થઈ ગયા તમારા એલિમેન્ટ્સ. 2 અને 8 સિવાયના બધા જ એલિમેન્ટ્સ U ના આવી જશે. એટલે B - C whole dash is equals to 1, 3, 4, 5, 6, 7 and 9. Next question, exercise 1.5, question number 2. If universal set U equals to A, B, C, D, E, F, G, H, then find the complements of following sets. First one is set A equals to A, B, C. You have to find the complement of A, which is equals to A dash. A dash, that means all the elements which are not in A but in U. Therefore you have to write D, E, F, G, H. This is quite easy questions. Okay, now
Here B, second question, B equals to D, E, F, G. For B dash, you have to list out all the elements which are not in B but in U. So here A, B, C, D, E, F, G, D, E, F, G. Already B માં છે એટલે list out થશે નહીં અને last one આવશે H. Clear? Next, C is given. C equals to A, C, E, G. Therefore, તમારે આના સિવાયના એલિમેન્ટ્સ લિસ્ટ આઉટ કરવાના. C dash is equals to ચલો A લિસ્ટ આઉટ માં નહીં આવે, B ઓકે, C ઓલરેડી છે એટલે નહીં આવે, D પછી E છે એટલે E નહીં આવે, પછી F G છે એટલે નહીં આવે અને H. બોલો ક્લિયર? C dash is equals to B, D, F and H. Next, set D equals to F, G, H and A. તો તમારે એનો D dash find out કરવો હોય, D dash find out કરવો હોય તો આના સિવાયના બધા જ એલિમેન્ટ્સ લિસ્ટ આઉટ કરવાના. ચલો A ઓલરેડી આવી છે એટલે નહીં આવે D dash. તો કયો આવશે? B, C, D, E, F, G and H is already there. Therefore, your answer D dash is equals to B, C, D, E. Okay? Clear? Now, the next question, exercise 1.5, question number 7. આ question માં શું કરવાનું છે? Fill in the blanks to make each of the following a true statement. તમારે જે નીચે 4 સ્ટેટમેન્ટ્સ આપ્યા છે એ રાઈટ થાય એ રીતે તમારે fill in the blanks કરવાની છે. ચલો ફર્સ્ટ છે fill in the blanks. A union A dash જે ઓલરેડી પ્રોપર્ટી માં આપણે જોઈ ગયા. A union A dash સેટ એના એલિમેન્ટ્સ બી લિસ્ટ આઉટ કરો, A dash ના બી લિસ્ટ આઉટ કરો. યુનિયન કરશો એટલે તમને શું મળશે? બધા એલિમેન્ટ્સ લિસ્ટ આઉટ કરો એટલે you are getting universal set. Okay? Next one, second question. 5 dash intersection A. ચલો હવે 5 dash એટલે શું? તો what do you mean by 5 dash? 5 dash means all the elements which are not in null set but in universal set. Therefore, you are getting 5 dash is equals to universal set. 5 dash is equals to U. Then U intersection A. U intersection A. U અને A નો જો તમે intersection એટલે કે common elements list out કરવા જાઓ તો તમને આન્સર શું મળશે? set A, because A is the subset of universal set. એનો તમારે intersection નો આન્સર આવશે set A. Next one, A intersection A dash. Third one is A intersection A dash. The common elements between set A and A dash are null set. There is no common element between A and A dash. The answer is null set. Next one, fourth question. U dash intersection A. So what do you mean by U dash? U dash, that means list out all the elements which are not in U but in U. That means U dash. U dash means U ની outside ના બધા જ U ની outside શું રહે? કશું જ નહીં. That means null set. U dash is equals to null set. અને null set નો set A જોડે intersection find out કરો મતલબ 5 intersection A. 5 એટલે no element. Okay? And A is having some elements. હવે બંનેમાં common element શું? There is no common element between null set and set A. Therefore, the answer is null set. Clear? તમારી આ બે પ્રોપર્ટી યુઝ થઈ ગયો. ક્લિયર? આ બે પ્રોપર્ટી છે એનો યુઝ કરીને નવો ક્વેશ્ચન જનરેટ થયો અને આ બે તો ડાયરેક્ટલી પ્રોપર્ટીઝ કોમ્પ્લિમેન્ટની છે. ક્લિયર? ઓકે, થેન્ક યુ વેરી મચ.